નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર। તો મિત્રો આજનો જે આપણો વિડીયો છે જેની અંદર આપણે તમને જબરદસ્ત એક નામવાળો વિડીયો એડિટ કરતા શીખડાવશું। તો સ્ક્રીનની અંદર તમે જે વિડીયો દેખાઈ રહ્યો છે આ પ્રકારનો વિડીયો આજે તમને બનાવતા શીખડાવવાના છે। આજે તમે જે નામ દેખાયું છે ડ્રોનની નીચે જે આવી રહ્યું છે આવી રીતે તમારું નામ આવશે અને આજે ઇફેક્ટ એડ કરેલી છે। આ ઇફેક્ટની ઉપર તમે તમારો આવી રીતે વિડીયો બનાવી ઇફેક્ટની એડ કરીને વિડીયો બનાવી શકશો। તો વિડીયો છે તો ફૂલ પ્રોજેક્ટની અંદર જ રહેશે, દરરોજની જેમ સાવ સિમ્પલ રીતે બનાવતા શીખડાવશું। પરંતુ આની અંદર તમારે બે એપ્લિકેશનની વધારાની જરૂર પડશે, એક કેપકટ અને એક વીપીએનની। તો બે એપ્લિકેશન તમારે ક્યાંથી લેવી તે પણ તમને આપણે આગળ બતાવીશું। ઠીક છે, તમને કાંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે, કાંઈ પણ એરર નહીં આવે, બધું આપણે વિડીયોની અંદર જ કવરેજ કરી લઈશું। તો બસ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો। તમને કાંઈ પણ ન સમજે તો નીચે કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો તમારા ફ્રેન્ડ મિત્રો હોય તેની સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય તેમાં વિડીયોની લિંકને શેર કરજો। દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સિમ્પલ રીતે આપણે વિડીયો લઈને આવતા રહીએ છીએ। તો દરરોજ નવા વિડીયોની અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશન દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો। દરરોજ તમને નવા વિડીયોની નોટિફિકેશન મળશે, દરરોજ તમને એક ફૂલ પ્રોજેક્ટ મળશે જેને તમે સાવ સિમ્પલથી વિડીયો બનાવતા શીખી શકશો। તો આજના વિડીયોનો તમે નાનકડો ડેમો જોઈ લો। ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે અલ્પેશ ક્રિએશન, ત્યાં આગળ મળે છે, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે। ટેલિગ્રામને જોઈન કરી લેજો, કેમ કે ત્યાં આગળ આપણે જેના બેકગ્રાઉન્ડ છે અલગ અલગ જે ત્યાં શેર કરીશું અને જે કેપકટ છે વીપીએન છે બધું તમને ત્યાં આગળ આપણે આપી દઈશું। ઠીક છે, તો ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, તેને જોઈન કરી લો, તમને બધું ત્યાં આગળ મળે છે। તો મિત્રો તમે ડેમોની અંદર જે વિડીયો જોયો છે નામવાળો, આ વિડીયો બનાવવા માટે તમારે આની માટે જેટલું પણ મટીરિયલ છે તે બધું લેવાનું છે। એક પ્રોજેક્ટ લેવાનો છે, ત્યાર પછી એક કેપકટનું ટેમ્પલેટ લેવાનું છે અને કેપકટ એપ્લિકેશન લેવાની છે। તો આ બધું તમને જો આપણે એક પોસ્ટની અંદર આપ્યું છે, તો પોસ્ટ માટે તમારે શું કરવાનું છે, તમારે આની માટે તમારે ગૂગલને ઓપન કરી લેવાનું છે। તો ગૂગલને ઓપન કરશો તો તમારે અહીંયાથી આપણે તમને જે બેક આવીને તમને બતાવી કરી તમારે લખવાનું છે। જો આ પ્રમાણે તમને સર્ચનું આઇકન છે ગૂગલમાં, ત્યાં અલ્પેશ ક્રિએશન 01 લખી દેવાનું છે। ત્યાર પછી નીચે આ વેબસાઇટ આવશે, આના પર તમારે ક્લિક કરી આને ઓપન કરી લેવાનું છે। વેબસાઇટને તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે। આ જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી દો અને આગળ તમારે કોડ લખી દેવાનો છે 0796, આટલું લખીને તમારે સર્ચ કરવાનું છે। જેવું તમે 069 સર્ચ કરશો નીચે તમને આ ટાઇટલ અને કોડ દેખાડ્યો છે, આના પર ક્લિક કરી દો। ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવશે। આને ઉપર તરફ કરી તમે નીચે આવી જાઓ, નીચે આવશો ને એટલે તમને લાસ્ટમાં બધું મટીરિયલ છે મળી જશે। અલાઇટ મોશનનો પ્રોજેક્ટ છે, ત્યાર પછી કેપકટનું ટેમ્પલેટ છે અને નીચે કેપકટની એપ છે। તો કેપકટની એપ તમારી પાસે ન હોય તો અહીંથી તમે ઇન્સ્ટોલ કરી શકશો। કેપકટનું ટેમ્પલેટ કરી દે લેવું તો આગળ આપણે બતાવીશું। સૌપ્રથમ તમારે આજે અલાઇટ મોશનનો પ્રોજેક્ટ છે આના ઉપર ક્લિક કરી દેવાનું છે। એના પર તમે ક્લિક કરશો તમારે અલાઇટ મોશનની અંદર જે ફૂલ પ્રોજેક્ટ જે આપણો છે તે તમારી પાસે એડ થઈને આવશે। તમને જે ઇનપુટનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે આગળ એડ કરી લેવાનું છે। પ્રોજેક્ટને એડ કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે એડ થઈને આવે છે। હવે આ પ્રોજેક્ટને અહીંથી તમે આપણો બીજો પ્રોજેક્ટ ઓપન થઈ ગયો, તો આપણે આ જે પ્રોજેક્ટ છે આને ઓપન કરી લઈએ। પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી ગયો છે। હવે જે નીચે તમને એક બેકગ્રાઉન્ડનો ફોટો દેખાડ્યો છે, આ બેકગ્રાઉન્ડનો ફોટો તમે ચેન્જ કરી શકો। આની જગ્યાએ તમે કોઈ પણ બીજો ફોટો લેવો તો આના પર ક્લિક કરી કલર અને ફિલ્મમાં જઈ નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરી દો। નંબર પર ક્લિક કર્યા પછી તમારી પાસે જે પણ બેકગ્રાઉન્ડના ફોટા હોય તેમાં તમારે જે પણ ફોટો રાખવો હોય તે ફોટો તમે આગળ રાખી શકશો। તો નીચેથી આપણે બેકગ્રાઉન્ડનો એક ફોટો છે તે એડ કરીને તમને બતાવી દઈએ। એટલે આ રીતે આપણે એક ફોટો સિલેક્ટ કરો, પ્લસના એક પર ક્લિક કરીશું તો બેકગ્રાઉન્ડની અંદર આપણે જે ફોટો તે સેન્ડ થઈ ગયો છે। આ રીતે તમે બેકગ્રાઉન્ડનો ફોટો સેન્ડ કરી શકશો। ત્યાર પછી આ જે નામ લખવાનું છે તો નામ લખવા માટે જે ગ્રુપ છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને નીચે જે લખેલું છે ઠાકોર આના પર ક્લિક કરી તમારે એડિટ ટેક્સમાં જવાનું છે। હવે અહીંયા આગળ જે ઠાકોર લખેલું છે તો ઠાકોરની જગ્યાએ તમારે જે પણ નામ રાખવું છે તે નામ લખી દો। જેમ કે હું મારું નામ લખી દઉં છું અલ્પેશ, તો અલ્પેશ લખી ઉપર જે રાઇટનું આઇકન છે એના પર ક્લિક કરીશું આપણે। તો આ જે નામ છે સેવ થઈ જશે। નામ છે તો કે તમારે અહીંથી એકવાર બેક દેવી દેવાનું છે। બેક દેવું છે તમારું નામ આપણે આવી જશે। હવે આ વિડીયો તમારો અહીંથી બનીને કમ્પ્લીટ આ રીતે થઈ છે। જો તમારે કેપકટ ઇફેક્ટ એડ નથી કે તમારો વિડીયોને બનીને કમ્પ્લીટ છે, બાકી સોંગ પણ આગળ એડ છે। તો કેપકટની ઇફેક્ટ તમારે યુઝ કરી છે તો આ વિડીયો સેવ કરી લેવાનું છે। તો અહીં એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારે જે પણ સાઇઝ રાખ્યો હોય સાઇઝ સિલેક્ટ કરી લો અને નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવશે। આ પ્રમાણે તમે વિડીયો સેવ કરી લો। વિડીયો સેવ કરી લીધો। હવે તમારે આની અંદર ઇફેક્ટ એડ કરીશું। તો ઇફેક્ટ તમારે આની અંદર એડ કરવી હોય તો તેના માટે તમારે કેપકટ એપ્લિકેશનની જરૂર પડશે। તો કેપકટ એપ્લિકેશન પણ આપણે તમને આગળ આપી દીધી છે, અહીંયાથી તમે લઈ શકશો। ઠીક છે, આ જે કેપકટનું નવું વર્ઝન છે અહીંથી કેપકટને લઈ શકશો। અને કેપકટનું જે ટેમ્પલેટ છે તો આ જે કેપકટનું ટેમ્પલેટ છે તેને એડ કરવા માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે વીપીએન। તો કોઈ પણ વીપીએન તમે યુઝ કરી શકશો। હું જે વીપીએન યુઝ કરું તેનું નામ છે સુપર વીપીએન। આપણે આને ઓપન કરી લઈશું। ठीक है। आनी अंदर तुम्हारे इफेक्ट एड करवा सब तुम्हारे वीपीएन ने कनेक्ट करवानुं रहेशे। तो वीपीएन कनेक्ट करवुं साव सिम्पल है। कोईपण वीपीएन यूज करता हो बस तेना साथे कनेक्ट करी अने त्यार पछी आपणो जो प्रोजेक्ट है टेम्पलेट तेना पर तमे क्लिक करशो तमारी पासे एक टेम्पलेट आवशे। जो आ कनेक्ट लख्युं छे आना पर तमे क्लिक करी दो। जो तमे आगे क्लिक करशो एटले तमारी
પાસે 1 થી 2 સેકન્ડની અંદર તમારું જે VPN છે તે કનેક્ટ થઈ છે અને હવે તમારે નીચે છે જે કેપકટ એપ્લિકેશન તેના પર ઓપન કરી લેવાનું છે। કેપકટ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે આવી જવાનું છે પાછું આપણી સાઇટની અંદર। અહીંયા આગળ તમને દેખાઈ રહ્યું છે કેપકટ ટેમ્પલેટ, આના પર ક્લિક કરવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે જે ટેમ્પલેટ છે તે ખુલીને આવી જશે। 1 થી 2 સેકન્ડની અંદર તમારી પાસે જે આપણે કેપકટ એપ્લિકેશન છે તેની અંદર ડાયરેક્ટ જ ટેમ્પલેટ ખુલી જશે। અહીંયા આગળ તમને નીચે ઓપ્શન મળશે યુઝ ટેમ્પલેટનું, એના પર તમારે ક્લિક કરી દેવાનું। નીચે તમને બ્લુ કલરની અંદર અહીંયા આગળ છે થોડીક વારની અંદર તમને ઓપ્શન શો થઈ જશે, જે આગળ લખેલું આવી ગયું છે યુઝ ટેમ્પલેટ, એના પર તમે ક્લિક કરી દો। અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે તમારી પાસે જે પણ વિડીયો છે ત્યાં આગળ તમને ઉપર જ દેખાય છે। તો અત્યારે જે આપણે વિડીયો સિલેક્ટ કર્યો છે અલ્પેશ નામનો જ બનાવ્યો, તો આપણે તો આને સિલેક્ટ કરી લઈશું। નીચે આપણે એક નેક્સ્ટનું બટન છે પ્રિવ્યૂ, એના પર ક્લિક કરીશું। આના પર ક્લિક કરશો તમને જો અહીંયા આગળ ઇફેક્ટ એડ થઈ રહી છે। તો ઇફેક્ટ એડ થયા પછી તમારી પાસે અહીંયા આગળ જે ઇફેક્ટ છે તે પણ આગળ લોડિંગ થશે। ઠીક, આ પ્રમાણે તમારી પાસે જો નીચે આગળ તમને દેખાડ્યું છે સ્મૂથ આજે 0 છે, અહીંયા આગળ તમને જે શો થશે એ તમારા વિડીયો બનીને કમ્પ્લીટ થશે। ઘણીવાર એવું બને છે કે આ જે ઇફેક્ટ છે તે વિડીયોની અંદર છે કે એ મતલબ આજે વાર બહુ લાગી રહી છે, ઠીક, આ જે ઇફેક્ટની અંદર। તો થોડીક વાર તમારે રાહ જોઈ લેવાની છે, ન થાય તો તમે બીજી વાર ટ્રાય કરજો, ઠીક, ઇફેક્ટને એડ કરી બીજી વાર એડ કરજો, ઠીક, કેમ કે આ જે એપ્લિકેશન છે VPNના કારણે થોડીક એરર ચાલી રહી છે, એના કારણે જે પ્રોબ્લેમ આવે છે। ઉપર જે એક્સપર્ટનું બટન છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમે જે લખ્યું છે એના પર ક્લિક કરી દો એટલે તમારો વિડીયો છે અહીંથી સેવ થવાનું સ્ટાર્ટ થશે અને થોડીક વારની અંદર તમારો વિડીયો સેવ થઈને આવે છે। જો આ ઇફેક્ટ તમારે અહીંથી યુઝ ન થાય, ઠીક છે, આજે તમારો જે ટાઈમ છે તે અહીંથી કમ્પ્લીટ નથી થતો, તો તમે અહીં આગળ જ્યારે VPN કનેક્ટ કરી લો તો આજે અહીંયા તમને ઘણા બધા છે અલગ અલગ ટેમ્પલેટ મળશે। જો નીચે તમને જે કટ દેખાડો તેની બાજુમાં ટેમ્પલેટનો ઓપ્શન છે, આગળ ટેમ્પલેટના ઓપ્શનમાં આવશો તમને જે બ્લોર ઇફેક્ટ હોય છે અહીંયા આગળ ઇફેક્ટ દેખાડે છે, ઠીક, આના પર તમે ક્લિક કરી દો। અહીંયા આગળ તમને પણ યુઝ ટેમ્પલેટનો ઓપ્શન મળશે, એના પર ક્લિક કરી અને તમે જે આ વિડીયો છે તે વિડીયો સિલેક્ટ કરી લો, ઠીક, આવી રીતે તમે અલગ અલગ ઇફેક્ટની ઉપર પણ આ વિડીયો છે તે બનાવી શકો। તમારે જેટલી પણ ઇફેક્ટ રાખવી હોય એટલે ઇફેક્ટની ઉપર તમે અહીંથી વિડીયો બનાવી શકશો। નીચે બસ તમારે ટાઈમ છે તે અહીંથી 100% થવો જોઈએ અને ઉપર એક્સપોર્ટનું બટન છે અહીંથી વિડીયોને એક્સપોર્ટ કરવાનું તમારે રહેશે। આ પ્રમાણે તમે અલગ અલગ ઇફેક્ટની ઉપર આજે અલગ અલગ વિડીયો તે બનાવી શકશો। તો મળશે નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં લઈએ ગુડ બાય।